સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આ ઉનાળાની સિઝનમાં 12 માસ સ્ટોર કરી શકાય તેવા આમચૂર પાવડરની રેસીપી જોવાના છીએ। આ આમચૂર પાવડર બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચે ઘરે જ તૈયાર કરી શકો છો અને એ પણ ખૂબ જ સરળતાથી। તો તેને કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ। તો સૌથી પહેલાં આમચૂર પાવડર બનાવવા માટે આપણે કાચી કેરીની જરૂર પડશે। અત્યારે મેં એપ્રોક્સ 1 કિલો જેટલી કેસર જે કાચી કેરી આવે છે તે લીધેલી છે, પરંતુ તમે તમારી અનુકૂળતા પ્રમાણે તમને જે પણ કાચી કેરી અવેલેબલ હોય તે લઈ શકો છો। અથાણા માટેની જે કાચી કેરી આવે છે તે પણ તમે લઈ શકો છો। કાચી કેરી લેતી વખતે ફક્ત ધ્યાન એ બાબતનું રાખવાનું છે કે આ કેરી સડેલી ન હોય, અથવા તો તેનો જે સડેલો પાર્ટ હોય તેને આપણે દૂર કરી લેવાનો છે, કારણ કે આ કાચી કેરીના પાવડરને આપણે 12 માસ માટે સ્ટોર કરવાનું છે। તો સૌથી પહેલાં આ બધી જ કાચી કેરીને સારી રીતે ધોઈ લેશું અને ત્યારબાદ આ રીતે તેની છાલ ઉતારી લેવાની છે। તો અહીંયા મેં બધી જ કાચી કેરીને ધોઈ અને તેની છાલ ઉતારી લીધેલી છે। અને હવે આપણે જે પોટેટો સ્લાઇસર આવે છે, અથવા તો કોઈ પણ સ્લાઇસર હોય કે જેમાંથી આપણે કાચી કેરીની આ રીતે પાતળી એવી ચિપ્સ અથવા તો એની પતરી પાડી શકીએ તેવું સ્લાઇસર લેવાનું છે। તો હવે આ બધી જ કેરીને આપણે આ રીતે એકદમ પતલી પતલી સ્લાઇસ કરી લેવાની છે। અને બધી જ કાચી કેરીને આ રીતે સ્લાઇસ કર્યા બાદ તેને કોઈ પણ કાપડ લઈ પાતળું એવું અને તેને અલગ અલગ આપણે જેમ બટેકાની પતરીને છૂટી છૂટી પાથરીએ એ રીતે આમ પાથરી દેવાની છે। ખાસ ધ્યાનમાં રાખજો કે છૂટી છૂટી પાથરશો તો એ જલ્દીથી સુકાઈ પણ જશે અને એનો જે કલર હોય તે વ્હાઈટ રહેશે। જો એકબીજા સાથે ચોંટાયેલી રહેશે તો તે જલ્દી સુકાશે પણ નહીં અને એનો જે કલર હોય એ થોડો બ્રાઉન અથવા તો કાળાશ પડતો થશે। તો તડકામાં 4 થી 5 દિવસ માટે આપણે તેને રોજ સૂકવી લેવાની છે અને એકદમ આ રીતે છૂટી છૂટી સૂકવવાની છે। અને આ કેરીની જે સ્લાઇસ અથવા તો પતરી છે તેને તમે જેટલી પાતળી પાડશો સ્લાઇસરમાં તેટલી તે ઝડપથી સુકાશે। મીન્સ કે જો એકદમ પતલી પતલી સ્લાઇસ હશે તો 1 થી 2 દિવસના તડકામાં એ સારી રીતે સુકાઈ જશે અને જે વધારે તડકો હોય ત્યારે આપણે તેને સૂકવી દેવાની છે, તો એ ઝડપથી સુકાઈ જશે અને એકદમ સુકાયેલી હશે તો એનો જે પાવડર કરશું તો એ એક સરસ મજાનો એકદમ પાવડર, ફાઇન પાવડર તૈયાર થશે। મીન્સ કે એકદમ ઝીણો પાવડર તૈયાર થઈ જશે। અને કેરી લેતી વખતે જો તમે અથાણાની કેરી લીધેલી હશે તો એ થોડી ખટાશ પડતો પાવડર બનશે, કારણ કે અથાણા માટેની જે કેરી આવે છે એ થોડી ખાટી આવે છે, માટે બને તો કેસર કેરીનો કાચી કેરીનો ઉપયોગ કરજો તો એ થોડી ખાટી અને મીઠી બનશે। તો તમારો જે આમચૂર પાવડર છે એ પણ થોડો ખાટો મીઠો તૈયાર થશે। બાકી તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો। તો અહીંયા 4 થી 5 દિવસ બાદ આપણી જે કેરીની સ્લાઇસ છે એ સારી રીતે સૂકી અને એકદમ ડ્રાય થઈ ગઈ છે। ઘણા લોકો આમચૂર પાવડરની જે સ્લાઇસ પાડે ત્યારે તેને પાણીમાં બોળી દે છે, પરંતુ આમ કરવાથી અમુક જે તેના અંદરના પોષક તત્વો હોય તેનો પાણીમાં નાશ થઈ જાય છે, માટે આપણે અહીંયા જે આ કેરીની જે સ્લાઇસ પાડી છે તેને પાણીમાં ધોઈ નથી, પરંતુ સ્લાઇસ પાડી અને સીધી જ સૂકવી દીધેલી છે, જેથી તેના પોષક તત્વો હોય એ પણ તેમાં જળવાઈ રહે। તો અહીંયા 4 થી 5 દિવસ બાદ આપણી જે કાચી કેરીની સ્લાઇસ છે એકદમ આ રીતની ડ્રાય થઈ ગઈ છે। મીન્સ કે તમે એને ભાંગો તો જેમ બટેકાની પતરીનો અવાજ આવે એકદમ કરકરી બને એવી જ આ સ્લાઇસ બને। ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં પીસી લેવાની છે। તો હવે આપણે જે બધી જ કેરીની સ્લાઇસ આ રીતે છે તેને મિક્સર જારમાં સારી રીતે દળી અને એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેવાનો છે। તો હવે આપણે તેને સારી રીતે પીસી લઈએ। તો આ રીતનો એકદમ ફાઇન પાવડર તૈયાર થઈ જાય એટલું આપણે દળી લેવાનું છે, મીન્સ કે મિક્સરમાં તેને પીસી લેવાનું છે। અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી એકદમ સુકાયેલો હોવાથી તેનો એકદમ ફાઇન એટલે કે ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે। તો આ આમચૂર પાવડરને તમે 12 માસ રાખી શકો છો, તે સહેજ પણ બગડતો નથી અને ઘણી બધી વાનગીઓમાં તેનો ઉપયોગ કરી શકો છો। આલુ પરોઠા કે ભજીયાનો માવો બનાવો તો ઘણી વખત લીંબુનો રસ નીચવવાથી તે વધારે ઢીલો થઈ જાય છે, પરંતુ લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો તો તમારો માવો છે એ કઠણ પણ રહેશે અને સ્વાદમાં પણ સારો રહેશે। તો બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચે અને ખૂબ જ સરળતાથી તમે આમચૂર પાવડર 12 માસ માટે તૈયાર કરી શકો છો। તો જો તમને મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે।